સ્વાગત છે આજના વિડીયોમાં। તમે જેમ આગળ સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ બનાવવા માંગતા હોય તો તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। મિત્રો, સ્ટેટસ બનાવવા માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે। મિત્રો, જે તમને પ્લે સ્ટોરમાંથી આપણા ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે, જ્યાંથી તમારે ડાઉનલોડ કરી ઓપન કરી જે તમને એક બીટમાર્ક પ્રોજેક્ટ અને એક ઇફેક્ટ પ્રોજેક્ટ, એના બે પ્રોજેક્ટ તમે અલાઇટ મોશન એપ્લિકેશનમાં એડ કરવાના છે। મિત્રો, બંનેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, જ્યાંથી મિત્રો તમે બંનેને એડ કરી મિત્રો તમારા બીટમાર્ક જે પ્રોજેક્ટ છે તેને તમે ઓપન કરશો। મિત્રો, તમને બીટમાર્ક સોંગ અને ફોટા જોવા મળે છે। મિત્રો, તમે જોઈ શકો છો એટલે મિત્રો તમારા સ્ટેટસની છે લગી ફોટા જોવા મળે છે। ત્યાંથી મિત્રો બેક જઈને ઇફેક્ટ પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। તેને ઓપન કરી મિત્રો તમે નીચે આવશો, તમને બે ફોટા જોવા મળશે। તમે જોઈ શકો છો મિત્રો, જેમાંનો તમને સૌથી પહેલા નંબરનો ફોટો જોવા મળશે, જોઈ શકો છો। તે ફોટા ઉપર તમારે ક્લિક કરી મિત્રો તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તમે જોઈ શકો છો। તેના પર ક્લિક કરી તમારે કોપી ઇફેક્ટ લગાવેલું છે પહેલા નંબરનો ઓપ્શન, તેના પર ક્લિક કરી ઇફેક્ટ કોપી કરી તમારે બેગ જતું રહેવાનું રહેશે। બેગ જઈને બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે। તેને ઓપન કરી મિત્રો તમારે નીચે આવી જવાનું રહેશે। નીચે આવી મિત્રો જે તમને પહેલા નંબરનો ફોટો જોવા મળે છે તે ફોટાને ઉપર છોડી દેવાનો રહેશે। તે ફોટાને છોડી મિત્રો તમારે તેની પાસેનો બીજા નંબરનો ફોટો હોય છે તે ફોટા ઉપર ક્લિક કરી તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તમે જોઈ શકો છો। તેના પર ક્લિક કરી તમારે પેસ્ટ ઇફેક્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે। આવી રીતે મિત્રો તમારે બીજા ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તેની પાસેનો ત્રીજા નંબરનો ફોટો આવે છે તે ફોટા ઉપર ક્લિક કરી ફરીથી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના પર ક્લિક કરી તમારે પેસ્ટ ઇફેક્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો તમારે બે ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી આગળ જશો એટલે મિત્રો એક ફોટો મોટો આવે છે, તમે જોઈ શકો। ત્રીજા નંબર તે ફોટાને છોડી દેવાનો રહેશે। તે ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી બે ફોટા નાના જોવા મળે છે, તે બંને ફોટામાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે। તમે જોઈ શકો છો મિત્રો, ફોટા ઉપર ક્લિક કરી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ, આવી રીતના બે ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરીથી બે ફોટા છોડી દેવાના રહેશે। સોરી મિત્રો, એક ફોટો મોટો છે તેને છોડી દેવાનો રહેશે। તે ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી બે ફોટા નાના આવે છે, તે બંને ફોટામાં ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે। મિત્રો, જોઈ શકો છો મિત્રો, ફોટા ઉપર ક્લિક કરી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ, આવી મિત્રો તમારે બે ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી ફરીથી એક ફોટો મોટો આવે છે તેને તમારે છોડી દેવાનો રહેશે। તે ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી બે ફોટા નાના છે તે બંનેમાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે। આવી રીતે મિત્રો તમારા સ્ટેટસની છે લગી એક મોટો ફોટો છોડીને મિત્રો બે નાના જે ફોટા આવે છે તમે જોઈ શકો છો, તે બે ફોટામાં તમારે ઇફેક્ટ પેસ્ટ કરી લેવાની રહેશે। આવી રીતના સ્ટેટસની છેલ્લે લગી છેલ્લા જે મિત્રો તમને બે ફોટા મોટા જોવા મળશે, જેમાં મિત્રો જે લાસ્ટ ફોટો છે તેમાં તમારે ઇફેક્ટ લગાડવાની છે, તે આગળનો ફોટો છોડી દેવાનો છે। તમે જોઈ શકો છો મિત્રો, બે ફોટામાં આપણે ઇફેક્ટ લગાડી દીધી છે। બે ફોટા ઉપર ઇફેક્ટ લગાડ્યા પછી તમારે બેક જઈને ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ ફરીથી ઓપન કરી લેવાનો રહેશે। તેને ઓપન કરી જે બીજા નંબરનો ફોટો જોવા મળશે, તમે જોઈ શકો છો। તે ફોટા ઉપર ક્લિક કરી તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળશે, તમે જોઈ શકો છો। તેના ઉપર ક્લિક કરી તમારે કોપી ઇફેક્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી ઇફેક્ટ કોપી કરી લેવાનો રહેશે। ઇફેક્ટ કોપી કરી તમારે બેક જઈને જે બીટમાર્ક પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। તેને ઓપન કરી મિત્રો તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને જે પહેલા નંબરનો ફોટો આવે છે તે ફોટા ઉપર તમારે ક્લિક કરી તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તમે જોઈ શકો છો। તેના ઉપર ક્લિક કરી તમારે પેસ્ટ ઇફેક્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે। આવી રીતે મિત્રો તમારે પહેલા ફોટા ઉપર ઇફેક્ટ લાગી જશે। પહેલા ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે બે ફોટા નાના આવે છે, તે બંને ફોટાને છોડી દેવાના રહેશે। બંને ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે, તે ફોટા ઉપર ક્લિક કરી ફરીથી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તેના ઉપર ક્લિક કરી તમારે પેસ્ટ ઇફેક્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરીથી બે ફોટા નાનામાં ઇફેક્ટ લગાડ્યા છે, તે બંને ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે, તે ફોટા ઉપર ક્લિક કરી ફરી ઇફેક્ટ વાળા ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ, આવી રીતના મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ લગાડ્યા પછી ફરીથી બે ફોટા છોડીને ફરીથી એક ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે। આવી રીતના મિત્રો તમારા સ્ટેટસની છે લગી જેટલા ફોટા બાકી છે તે બધા ફોટામાં ઇફેક્ટ લગાડી દેવાની રહેશે। અને મિત્રો તમારા સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। તમે જોઈ શકો છો મિત્રો, બધા ફોટામાં ઇફેક્ટ લાગી ગઈ છે। ત્યાર પછી તમારે બેગ જતું રહેવાનું રહેશે। બેગને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે।
તેને ઓપન કરી ઉપર તમને એક બોર્ડર પીએનજી અને સેફ 3 લેયર આપી છે. તે 3 લેયરને જે આઈક્યુ આઇકન છે તેના ઉપર દબાઈને 3 રાઈટ આઇકન આપી દેવાનું રહેશે. રાઈટ આઇકન આપ્યા પછી જે ચોરસ બોક્સ છે તેના પર ક્લિક કરી જે ત્રીજા નંબરનું કોપી 3 લેયર લખ્યું છે તેના પર ક્લિક કરી 3 લેયર કોપી કરી તમારે બેગ ગઈને બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે. તેને ઓપન કરીએ તમારે શરૂઆતમાં જે ચોરસ બોક્સ છે તેના પર ક્લિક કરી જે ચોથા નંબરનું પેસ્ટ 3 લેયર લખ્યું છે તેના પર ક્લિક કરી 3 લેયર પેસ્ટ કરી દેવાની રહેશે. સ્ટેટસમાં છેલ્લે જતું રહેવાનું રહેશે. છેલ્લે જઈને મિત્રો જે સેફ વાળી લેયર છે તેના પર તમારે ક્લિક કરી જે બીજા નંબરનો ઓપ્શન છે આગળ ખેંચવાના લેયરને તેના પર ક્લિક કરી લેયરને છેલ્લે લગી ખેંચી લેવાનું રહેશે. આવી રીતે મિત્રો ઉપરની પીએનજીને પણ ખેંચી લેવાનું રહેશે અને બોર્ડરને પણ છેલ્લે લગી ખેંચી લેવાનું રહેશે. આટલું કરશો મિત્રો તમારા સ્ટેટસ બની જશે. તેને મિત્રો તમારે સેવ કરવા માટે ઉપર જે તમને સેટિંગની બાજુમાં ચોરસ 3 આઇકન જોવા મળે છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરી એક્સપોર્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે મળીશું.